પ્રણામ દાદાને, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને સ્વાગત છે તમારું આજ ફ્રી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોમાં. વાગ્યા છે અત્યારે સવારના લગભગ 8:30 જેવો ટાઈમ થયો છે અને જો આપણે ઘરેથી તૈયાર થઈને પૂગી ગયા હવે ઘાણે અને ઘાણે આવીને બધી દુકાનો ને એવું બધું ખોલીને દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે. અને આજ દાયરો હોય ને, અમારા જગુભાઈના ઘરે પ્લાસ્ટરનું કામ ચાલુ થયું છે ને, તો એ અમુક સામાન આ સોચીને એવું જોતું હતું ને માલ બનાવવા, તો એ બધું લેવા એને માસ્તરને બે આવ્યા છે. ગોડાઉનમાં આપણે ઓલું ઘોડિયું ને એવું પીડ્યું હતું ને એ બધું બહાર કાઢે છે અને હું ને રાજભાઈ બે જ આવી હી પડામાં ઓકડા બાપાને કૂવે. એમનાથી હે ને 2-3 દિવસથી એમને વરસાદ ચાલુ છે ને, તો કીધું કૂવે જઈને પાણી જોઈ આવી, પાણી છીડ્યું હોય કે નહીં. અમારે રાજભાઈ હે ને આજ રવિવાર છે ને, તો એની સાયકલ રિપેરિંગ કરવાની છે, એટલે એ કામાં સાયકલ નાખીને સવારના જો ફૂગી ગયા છે. નેરાજભાઈ પાણી છીડ્યું છે? નથી છીડ્યું તો ડાય, તો પાણી તો કાંઈ છીડ્યું નથી. વરસાદ હમણાં 2-3 દીથી આવતો ને એમને, તો કીધું કંઈક પાણી છીડ્યું હોય છે. પણ પાણી આપણે તો શરૂઆતમાં પહેલાં વરસાદમાં છીડ્યું ને, ત્યારે ઠેર જો આ ઉલો ભેખડો છે ને ત્યાં હતું. અત્યારે તો આપણે જ્યારે શું કહેવાય આમ ટપકને એવું ચાલુ થયું ને જે ખૂટ્યું ને ત્યારે હેઠ પૂજી જતું ને એટલે એટલે ઊભું છે. બાકી અમુક અમુક જગ્યાએ તો વરસાદ બહુ સારા પડ્યા હતા, અમારે ખાસ એવો નહોતો પીડ્યો, એટલે ટૂંકમાં પાણી હજી નથી પીડ્યું. પણ આમ તોય સતત 2-3 દિવસ રેશો રેશો એમ હરવડા હરવડા ચાલુ જ હતું. અને આજ રાતે તે સવારમાં 5 વાગ્યા સુધી ચાલુ હતો, અત્યારે સવારમાં વહેલા બંધ થયો છે. અને આજ સુરજ દાદા 2 દીથી દેખાણા છે, બાકી નકર 2 દીથી સુરજ દાદા દેખાતા નહોતા એવું હતું. અને જો રઘુભાઈ ટ્રેક્ટર ચાલુ કર્યું છે, બાકી આપણું કાલનું કામ જોઈ લો, બધા કેસીસુના ખાલા બૂરવાનું કામ ચાલુ હતું ને, તો એ લગભગ ખાલા બુરાઈ ગયા છે. ઓલચોરના ભાગમાં જો આ બાજુ હે ને છેલ્લે એક આ મોટો ખાલું આવ્યું એ અને બાકી 3 કેસીસુના એ ખાલા બુરવાના બાકી છે. બાકી બધે પ્લેટોને એવું મારી અને આપણે RCCનો માલ ટ્રેક્ટરની ટોલીમાં જ બનાવતા હતા અને એનાથી સીધા ખાલા બુરવાનું ચાલુ હતું. બાકી આ બાજુના તો આપણે પહેલાં બુરી જ ગયા હતા, એક આ બાજુનું ખૂણાનું બાકી રહ્યું છે, એ એક બાકી છે. બાકી હવે આ જો જગુભાઈને કહે પ્લાસ્ટરનું કામ ચાલુ થાય છે, એટલે આ સોચી લઈ જવાની છે પતરાની માલ બનાવવા હતું સિમેન્ટનું. અને આપણે ખાલા બૂરવાનું કામ હાલતું ને, તો એનો સામાન તો હજુ આમના મામા કર્યો છે. કાલ 2 થેલી સિમેન્ટ આણી હતી, ફૂટવાડી હતી. આ સોચી રહીને એમાં આપણે પ્લાસ્ટર કરવા હતું સિમેન્ટનું ની માલ એમાં એમાં બનાવી નાખવાનો, એટલે વારી ઘડીએ આપણે આગુ પાછું ગમે ત્યાં માલ બનાવવો હોય ને તો સિમેન્ટ બગડે. હાલો રાજભાઈ, ભાગો ભાગો હટ. હવે હે ને અમારે રાજભાઈની સાયકલ રિપેરિંગ કરવાની છે. વાગ્યા છે અત્યારે 12:15 ને હવે હે ને ડાયરો જવું છે ઘરે બપોરા પાણી કરવા. અમારે ભાઉભાઈ ગયા હતા બપોરો કરવા, તો એ હવે આવી ગયો છે અને હવે એ અહીંયા બેસે છે અને આપણે જવાનું છે બપોરો કરવા. અને અમારે રાજભાઈ તો સવારના હે ને સાયકલ લઈને આવ્યા છે ને, તો અહીંયાથી ઘરે નથી ગયા બપોરો કરવા. બાપુને ભાઉભાઈ ગયા અત્યારના અને હવે હું જવાનો છું અને મારી હારે આવવાના છે. અને આ જોવો મતે રાજભાઈની સાયકલ જોવો, આપણે હે ને આછી ખોલી અને કમ્પ્લેટ કરી નાખી છે. એમાં શું હતું કે કલર કરવો હતો ને, એટલે કીધું પહેલાં બધા સ્પેર પાર્ટ હે ને એ નોખા પાડી અને આપણે ગ્રાઇન્ડરમાં જો આ રીતની એક કાચ પેપરની સકડી આવે ને એ ચડાવી અને કહી નાખવી ને, તો જૂનો કલર અને કાટ ને એવું જે કંઈ લાગ્યું હોય એ અને આ સ્ટીકર ને એ ને એ બધું નીકળી જાય. એ હાટું જો બધા ટાયર નોખા બે પાડી દીધા છે અને આખું જે કાંઈ સ્પેર પાર્ટ હતા ને એ બધા ખોલી નાખ્યા છે, હેન્ડલ બેન્ડલ બધું બ્રેકું બધું. જોકે બ્રેકું તો રાખવાની કાંઈ ગણતરી છે નહીં, અને રાજભાઈ ના પાડે છે બ્રેકની. અને એક બાજુનું તો બ્રેકનું ઓલું આખું જ ભાંગી ગયું છે, એક છે આ, એટલે હેન્ડલ બેન્ડલ બધું અત્યારે તો ખોલી નાખ્યું છે. જોયું અમારે રાજભાઈને શું થાય છે, કેમ કે અમારે રાજભાઈને હે ને કડક કલર કરવો છે, કડક કલર નથી કરવો, કડક ક્યાં કે છે વાર લાગે કલર નથી કરવાનો. શું કરશું, કલર કરશું કે નહીં કરવાનું છે, તો 2 દિન વાર લાગશે, ચાલશે ને ભલે, તો વાંધો નહીં. નકર અમારે રાજભાઈને ઘરે હું થયું હતું કે વાર લાગે કે મારે કલર નથી કરવો, એટલે ઘરે તો કહેતો કે શ્યાન હતા ને કહી દો, એટલે કે હું હાંકવા માંડું. હવે પાછો ત્યાં છે કલર કરવો છે એમ, એટલે હજી તો ખોલીને મૂક્યું છે. હવે બપોર પછી અમને બપોરો કરીને આવ્યું ને, પછી ખબર પડે મોટું કાજ આવ્યું એટલે કલર છે કે નહીં. રાજભાઈને જેવો કરવો છે એવો, નકર પછી પાછો આવો નવો હાલશે ને લાલ કલર કે દુધિયા જ છે. અમારે રાજભાઈ કે છે હું બપોરો કરીને પાછો આવીશ, જોઈ
બપોરે ત્યાં થાય છે, અને હવે છે ને જવાનું છે ઘરે બપોરો કરવા, ની રીતે શનિયાળો લઈને જવાનું છે. એમાં એવું હોય અહીંથી જઈને પછી પાછું જવાનું છે પાંચામાં નીંદ લેવા, કેમ કે અમે કાકાની છે ને બાગે ત્યાં છે, એટલે નીંદ લેવા જવાનું વારો આપણો છે. તો હાલો હવે અહીંથી જવું છે બપોરો કરવા, થોડા પાણી કરીને પછી જવાનું છે પાંચામાં નીંદ લેવા, અને પછી પાછું આવવાનું છે. તમે આવું છે માસ્ટર? ચાલુ કરવામાં જો પેલા એક તો આ વસ્તુ ખેંચવાની, પછી સેલ્ફ મારવાની, એટલે બે હાથ નો ઉપયોગ કરવાનો હોય ને. તો વ્લોગ ને અહીંયા આપણે કડી બંધ કરી દેવું, નીકળશું બપોરે કરવા. જો વાગી ગયા છે બે, ને જો હવે બપોરા પાણી કરીને પાછા આપણે થઈ ગયા એવી કાણા બાજુ હાલતા. એમાં એવું હતું, આપણે ગયા ને ત્યારે તો શનિયાળો લઈને ગયા હતા, નીણ હારવાની હતી, એટલે તો નીણ જજી બધી હારવાની હતી, કેમ કે આજે પાછા વાદળાને એવું થતું ને, એટલે વરસાદની બીજી કીધું જો વરસાદ આવી જાય ને તો પછી કોડામાં નહીં જવાય, એટલે જાજી બધી નીણ હતી ને, તો એ નીણ ને એવું બધું હારી અને શનિયાળો કરી મૂકીને પાછા જો રાજભાઈ એવું કાણા બાજુ હાલતા થઈ ગયા આવી. અને હવે એને અમારે બેનને જવું છે બટુક શેઠની, એની માંડવીમાં ઉતારો જોવા, કેમ કે અમારે બટુક શેઠ કીધું ના કોમેન્ટ કરે છે અમારી માંડવી જોજો, તો એને આવ્યા હોય કીધું હાર વાત બટુક શેઠની માંડવી જોઈ લેવી. ચાલો રાજભાઈ, અમારે રાજભાઈ જો અત્યારે પાછા આવ્યા છે, એની સાયકલ કેવી સર્વિસ હાલે છે એની જોવા હાટું. તો આંચુરની આ માંડવી રહી ને એ ઓગળા બપા નીની છે, આપણે દાદાને ઓટા વાળું જે પડું થયું ને એટલું એવડી ઓલું ઉપલું પડું આ એટલું, અને એની બાજુમાં આ છે બટુક શેઠની એની માંડવી, થોડીક પીળી પડી ગઈ છે પણ હાલો અંબાવીને જોઈ લેવી, એની રિક્વેસ્ટ છે ને એટલે. હાલો રાજભાઈ ઉંબા, હાલો તને ઠીક પડે ગમે એ ઉંબાવીને. હે જામફળ ગમે એ ઉંબાવે ને ભલામણા આ ઉંબાવ ને ખાલી, હા એક જ તે ઉંબાવી લીધો છે, અને આ રીતે 20 નંબર છે. તો જો આવી સિંગ છે, આવી બેઠે છે બટુક શેઠ તમારે સિંગ ભાઈ, હજી થોડીક કાચી છે ભાઈ સિંગ. હાલો હવે છે ને સિંગ જોઈ લીધી, કુંડીમાં પાણી બાણી હોય તો હાથો હાથ ધોઈ નાખવી, પાણી તો છે પણ એઠું છે, એટલે અહીંયા આપણે નથી ધોવી, આપણે કાને જઈને ન થાલ કરી નાખી ધોઈ લેવું. અને અમારે રાજભાઈ જામફળ તોડ્યું હોય તે લીધું, કાસા હશે હજી તો ખાવા ગમે. અમારે જોઈ લો ડાય તો જામફળ મીંડ્યા છે, આવું આવે પાછી સિઝન આલી આવે છે જામફળની, આમાં ને ઓલી જામફળ જોયું ને એમાં બધે જામફળ મીંડ્યા છે આવવા નાનકા નાનકા. જો લાલ જામફળમાં રોગ આવે ને એટલો રોગ નથી આવતો આ જામફળીમાં, એટલે જામફળ તે ખાય એવા સારા હોય છે પાકે ને ત્યારે તે. અને જો બપોર પછી પાછા વાદળા મીંડ્યા છે થવા, રોજ બપોર પછી જ વાદળા થાય છે, તો આજે તે જો વાદળા મીંડ્યા છે થવા. હાલો રાજભાઈ, હાલો મંડો હાલો મંડો રાજભાઈ મીંડા છે તોડવા, ને આપણે હલવું હાલ્યા જાય છે. હાલો હવે ઘાણે પૂગીને પછી અમારે રાજભાઈની સાયકલની સર્વિસ બાકી છે ને એ કરી દઈ પૂરી, બાકી એ માંડવીમાં પાણી પાણીની તાણ હતી ને, તો આ બે દિવસ એમના વરસાદ ચાલુ રહ્યો ને હરવડામાં, તો માંડવીને પાણી સામું વધી ગયું છે, હવે તો ફૂગ આવવાની બીક છે પાછી. તો ડાય તો અત્યારે વાગી ગયા છે 2:30, અને જો આપણે ઘાણે પૂગી ગયા હતા, જેવા અમે ઘાણે પૂજ્યા ને કાવલા વાદળા જે હતા ને જો ફૂલ ઘાટા થઈ ગયા છે, અને બધી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આપણે આવ્યા હોય ધાબામાંથી વરસાદ જોવા, અને તમને વરસાદ દેખાડો, જોઈ લો કેવો વરસાદ પડે છે ફરતી બાજુ જોયું. અને આપણે તે જો હવે અહીંયા પૂગી ગયો, ફરતો બધી બાજુ વરસાદ પડે છે, અને અત્યારે છે ને ભાઈ ધાબામાંથી છે, એટલે તમે વિચાર કરો કે અમારે કેવો વરસાદ છે. 3-4 દિવસથી વરસાદ પડે છે, આખું સોમા હું વયું છું, હજી સુધી પડા પાડા પાણી નથી નીકળ્યા. બાકી અત્યારે આમ ફરતી બાજુ જોઈ લો, અમારું ગામ અંચોક દેવાળિયા મોઢુકા બધે ધોમ વરસાદ પડે છે, અમારે અહીંયા નથી. હવે કદાચ આવતો હોય ને એવા એંધાણ દેખાય છે,
હલો બાઈક ની હેઠા દેવી ઘરે ઉભા દેવી, કેવો આવે ખ્યાલ આવે બાઈક જોતા તો એવું નથી લાગતું સારું આવે, માપમાં તો સાંટા આવશે એવું લાગે છે. બાકી ફરતી બાજુ અત્યારે જોઈ લો, ઓલો ડુંગર હમણાં દેખાતો ને એ જો, અત્યારે ડુંગર દેખાતો બંધ થઈ ગયો, ફરતી બાજુ એવો વરસાદ છે. અને જોઈ લો અહીંયા કેટલા બધા માણસો વરસાદની વાટે છે. હવે ચાલુ થયો લ્યો, જો અહીંયા બધા વરસાદની વાટે બેસી ગયા છે. હવે ચાલુ થયો હે ધોધમાર વરસાદ. ઘડીકમાં જોઈ લો કેટલો મીંડું આવવા, અત્યાર સુધી કાંઈ નહોતું. અને ઓલી બાજુ જો આગળ બધું દેખાતું, ઘડીકમાં બંધ થઈ ગયું, ઓલો ડુંગર ને બધું દેખાતું, સાવ નથી દેખાતું. અત્યારે ટાઈમ થયો છે રાત ત્યાં 8:38, એટલે કે ટૂંકમાં 8:30 જેવું થઈ ગયું છે. અને જો આપણી મિટિંગ એને બહાર જમી હતી તો મિટિંગ થઈ ગઈ છે પૂરી. અને આજ બપોર પછી વરસાદની વાત કરું ને ડાયરો, તો બપોર પછી વરસાદ એવો આવ્યો હતો ને એની તમે વાત જ જવા દો, લગભગ 1.5-2 કલાક જેવો વરસાદ આવ્યો. પણ આપણે આ સોમાહાઈની જે સિઝન ગઈ ને એમાં અત્યાર સુધીનો સારામાં સારો વરસાદ કહી શકાય ને એવો વરસાદ હતો. આમાં જે તળાવડા અને ખાડા ને એવું ખાલી થયું હતું ને એ બધું આસપાસ ભરી દીધું છે. અને આપણે જે મોટું કાંઈની કેરી નદી જે શેકડેમ બધા ખાલી થઈ ગયા હતા ને એ રીતે બધા ચાલુ થઈ ગયા છે. એટલે અમારે જે આ વાડિયું થયું ને એવડા એ લોકોને ખેડૂને બધાને બહુ સારો એવો શું કહેવાય લાભ થઈ જાય છે પાણીનો, એવું થઈ ગયું છે અત્યારે. અને અત્યારે જો હવે પાછો વરસાદ હાવ એટલે હાવ થઈ ગયો છે. તો આપણે મિટિંગ ગઈ વાવું પાણી કરીને બહાર જ જામી હતી અને ખેડૂ એ જો પથારી બહાર કરી વાળી છે. અને હવે અમે ઊભા થવાની તૈયારી કરવી છે, બીજા બધા ઊભા થઈ જાય છે. અને અહીંયા જો હજી અમારે રાજભાઈ જાગે છે, એ ડોકાય છે, હજી હુતા નથી રાજભાઈ, હવે હુવા જવું છે કદાચભાઈ. અને આજ બપોર પછી છે ને ડાયરો અમારે રાજભાઈની સાયકલમાં જરીએ છે, એટલે જરીએ કામ નથી થયું, કેમ કે અહીંથી જવાના એમ બી હેલીન પૂજ્યા ને કાં થોડુંક વાર લઈએ ને એટલે તરત વરસાદ આવી ગયો. પછી હું ખુશીબેન અને રાજભાઈ મેં ત્રણે બેઠા હતા. અને પછી ઠેઠ સુધી વરસાદ સાંજ ચાલુ જ હતો 5:30 સુધી, એટલે આમ 1.5-2 કલાક જેવો સારો વરસાદ હતો. એ પછી આમ જરફાટ હતું, એટલે પછી કાંઈ રાજભાઈની સાયકલમાં કામ કરવાનો ટાઈમ નથી મળ્યો. તો એ ખોલેલી હતી ને એમના આપણે દુકાનમાં મૂકીને પેક કરીને વ્યાયા આવી. રાજભાઈ હવે કાલ રાજભાઈ નિહાળે વ્યા જાય ને પછી હું ઘણે જઈને નિરાતે એમાં થોડું બધું કામ બાકી છે એ કરી વાળીશ. બાકી જો આપણે ઢોરા બોરા હે ને તો બધું અંદર બાંધી બાંધ્યું છે. આજે હવારમાં ઘડીક ખરાડ જેવું હતું ને તો બારા કાઢ્યા હતા, પછી બે દીથી અંદર હતા. અને આજ જો પાછા વરસાદ આવ્યો ને રોંઢે, એટલે રોંઢે હું બપોર પછી તો પાછા બધા એને પૂરી દીધા હે. અને હવે આપણે શું કહેવાય ટાઈમ થઈ ગયો હે મિટિંગ પૂરી કરીને બાય બાય કરવાનો, તો બધા એને બાય બાય કરી દેવી. અંજિતાબેન હાલો બાય બાય, જય માતાજી. હાલો વરસાદ વરસાદ આવે ને તો જાય જઈને વ્યા દેજો ને ગુદરા ગુદરા પલ્લી જશે કરાશભાઈ. હાલો જો હાલતા થઈ જાવી અને ઢોરા અને એવું બધું અહીંયા બાંધ્યા છે.